ફક્ત 10 જ મિનિટમાં બની જતા આ ચટપટા અને ટેસ્ટી મસાલા પાઉં ખાવાની ખૂબ જ મજા પડે છે। હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી મસાલા પાઉંની રેસીપી। તો એક સરખી પાઉંભાજી ખાઈને થાકી ગયા હોય તો નવા સ્વાદ સાથે સ્પાઇસી મસાલા પાઉં બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલા એક પેન લઈશું, તેમાં 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, સાથે અડધી ટીસ્પૂન બટર એડ કરીશું। બટર મેલ્ટ થઈ જાય પછી તેમાં અડધી ટીસ્પૂન જીરું એડ કરવાનું છે, પછી તેમાં ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું। ડુંગળી સરસ ચડી જાય પછી તેમાં કટ કરેલા 2 મોડા મરચાં એડ કરવાના છે, સાથે એક ઝીણું કટ કરેલું કેપ્સિકમ મરચું એડ કરીશું। આ મરચાંને સરસ ધીમા તાપે ચડવા દઈશું। પછી તેમાં એક ઝીણું કટ કરેલું ટામેટું એડ કરીશું। ટામેટાને પણ સરસ ચડવા દેવાનું છે। પછી બધું આ રીતે ક્રશ કરી લેવાનું છે। હવે તેમાં બધા મસાલા એડ કરીશું। તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરુંનો મસાલો, અડધી ટીસ્પૂન હળદર એડ કરીશું, સાથે સરસ કલર માટે અડધી ટીસ્પૂન કશ્મીરી મરચું પાવડર એડ કરવાનું છે અને 1 ટીસ્પૂન પાવભાજીનો મસાલો એડ કરીશું, જેથી આપણા મસાલા પાઉં એકદમ ટેસ્ટી બનશે। હવે આ મસાલાને સરસ મિક્સ કરી લઈશું। મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે। હવે તેમાં થોડું પાણી એડ કરવાનું છે અને 5 મિનિટ સુધી ગ્રેવીને ઉકળવા દઈશું। પછી એક પેન લઈશું, તેમાં 2 ચમચી તેલ એડ કરવાનું છે। તેલને સરસ ફેલાવી લઈશું, સાથે અડધી ચમચી બટર એડ કરીશું, તેને પણ ફેલાવી લેવાનું છે। પછી તેમાં રેડી કરેલ મસાલો એડ કરીશું અને મિક્સ કરી લઈશું। પછી તેમાં થોડા ધાણા એડ કરવાના છે। હવે તેમાં કટ કરેલા 2 પાઉં એડ કરવાના છે અને તેને બંને બાજુ સરસ શેકી લેવાના છે। એક બાજુ શેકાઈ જાય પછી તેને બીજી બાજુ પલટાવી દઈશું। થોડું આ રીતે ચીઝ એડ કરી દઈશું। હવે તેમાં ધાણા એડ કરવાના છે અને થોડા રેડ ચીલી ફ્લેક્સ એડ કરવાના છે અને પાઉંને આ રીતે બંધ કરી દઈશું અને બીજી બાજુ પલટાવી દઈશું। પાઉં બંને બાજુથી સરસ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ટેસ્ટી અને ચટાકેદાર મસાલા પાઉં। ફ્રેન્ડ્સ, હલકી ભૂખ લાગી હોય કે તીખું અને ચટાકેદાર ખાવાની ઈચ્છા થતી હોય તો આ મસાલા પાઉંની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો। મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી